આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે યુનિટ 49 સુધી અભ્યાસ કરી ચૂક્યા છે. આજે હવે યુનિટ 50 થી 52 સુધી અભ્યાસ કરવાનો છે. તો યુનિટ 50 જોઈએ. गुजराती और सामे अंग्रेजी उच्चार लखो. हाँ तो शू थशे? हैंड माछली. तो शू थशे? फिश. ना तो शू थशे? नोज. बारु तो शू थशे? डोर. होड़ी बोल. माथुं શું થશે? ધડ. વાળ. વાળને શું કહેવાય? હેર. ચોપડી શું કહેવાય? બુક. વહાણ શું કહેવાય? સીટ. જીભ. જીભને શું કહેવાય? જીભ. ઘંટ. ગરદન. ગાડું. લંગોટ અને શંકુ. ઘંટ એટલે શું થશે? બેલ. ગરદન એટલે શું થશે? નેક. ગાડું એટલે શું થશે? કાટ. લંગોટ એટલે ઓવલ. અને શંકુ એટલે કોટ. હાથ એટલે હેન્ડ. માછલી એટલે ફિશ. નાક એટલે નોઝ. બાજુ એટલે ડોર. હોડી એટલે બોલ. માથું એટલે હેડ. વાળ એટલે હેર. ચોપડી એટલે બુક. વહાણ એટલે સીટ. જીભ એટલે જીભ. ઘંટ એટલે બેલ. ગરદન એટલે નેક. ગાડું એટલે કાટ. લંગોટ એટલે ઓવલ અને શંકુ એટલે કોલ. તમારી પાસે જો પુસ્તક હોય તો પુસ્તકમાં લખી લેવાની છે યુનિટ. ન હોય તો નોટબુકમાં. હવે આપણે આગળની યુનિટ જોઈએ 51. હવે યુનિટ 51 અંગ્રેજી ઉચ્ચાર સામે गुजराती और लखो. बाइक तो શું થશે? મોટર સાયકલ. જીપ. જીપ. માથું.
hand એટલે હાથ, fish તો માછલી, boat તો હોડી, ship તો વહાણ, કાર એટલે શું થશે? ગાડી, ડોર એટલે શું થશે? બારી, નોઝ એટલે શું થશે? નાક, હેર એટલે વાળ, બુક એટલે ચોપડી, નેટ તો બંદર, બેલ તો ઘંટ, ફોન તો સમૂહ, બાઇક એટલે શું થશે? મોટરસાઇકલ, જીપ એટલે જીપ, હેડ એટલે માથું, હેન્ડ એટલે હાથ, ફિશ એટલે માછલી, બોટ એટલે હોડી, શિપ એટલે વહાણ, કાર એટલે ગાડી, ડોર એટલે બારી, નોઝ એટલે નાક, હેર એટલે વાળ, બુક એટલે ચોપડી, નેક એટલે ગરદન, બેલ એટલે ઘંટ અને કોન એટલે શંકુ. હવે આપણે આગળની યુનિટ જોઈએ. બાબા અંગ્રેજી ઉચ્ચાર સામે સ્પેલિંગ લખો. ઓવર, બેલ, બુક, here, all તો O B A L, bear B E double L, book B double O K, here H A I R, here. Name to fish, hand, net તો શું થશે? NECK, net એટલે ગરદન, ડોર DOOR, fish FISH, hand HEND, boat, head
હેડ એટલે માથું. કાર્ટ CART JEEP. ઓવલ OVAL બેનનો શું થાય BELL. બુકનો શું થાય BOOK. હેરનો HAIR. નેકનો NECK. ડોરનો DOOR. ફિશનો FISH. હેન્ડનો HAND. બોટ BOAT. હેડનો HEAD. કાર્ટનો CART. જીપ JEEP. હવે હું તમને ગુરુવારે આપું છું. નોટમાં લખો.